गुड मॉर्निंग, जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, केम छे? मजामां? ऑनलाइन लेक्चर बराबर चाले छे? तो ठीक, आपणे चेप्टर नंबर 3ના અંતિમ અધ્યાય તરફ છીએ, બરાબર। તો સ્વાધ્યાયના પ્રશ્નો થોડાક જ બાકી છે। આજના લેક્ચરની શરૂઆત કરીએ। આપણે 3.17 સુધી ગયા લેક્ચરમાં જોયું હતું, આજે આપણો 3.18 નંબરના પ્રશ્નોને વાંચીએ। જો કોઈ એક રાજમાર્ગ પર 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી પોલીસ વાનમાંથી તેની જ દિશામાં 192 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે દોડી રહેલા ચોરની કાર પર ગોળી છોડવામાં આવે છે, જો બંદૂકની નળીમાંથી નીકળતી ગોળીની ઝડપ, વિદ્યાર્થીઓ અહીંયા થોડોક સુધારો કરજો, એ પ્રશ્નમાં ગોળીની ઝડપ 150 કિલોમીટર પ્રતિ કલાક આપી છે, પણ વાસ્તવમાં ત્યાં મીટર પ્રતિ સેકન્ડ છે। જો નવી આવૃત્તિની બુક નવી પ્રિન્ટ થઈને આવી હશે તો કદાચ મીટર પ્રતિ સેકન્ડ હશે, પણ જેની પાસે જૂની બુક હોય જો કિલોમીટર પ્રતિ કલાક લખ્યું હોય, ગોળીની ઝડપ કિલોમીટર પ્રતિ કલાક લખ્યું હોય તો ત્યાં મીટર પ્રતિ સેકન્ડ કરો, એટલે ગોળીની ઝડપ 150 મીટર પ્રતિ સેકન્ડ છે હોય તો ગોળી ચોરની કારને કઈ ઝડપે અથડાશે, બરાબર। ગોળીની તે ઝડપ નક્કી કરો જે ચોરની કારને નુકસાન પહોંચાડી શકે। રેડી? તો આપણે અહીંયા પોલીસ વાનની ઝડપ આપણને જે આપી છે, તો પોલીસ વાનની ઝડપ, તો પોલીસ એટલે વીપી, તો એની ઝડપ આપણને આપી 30 કિલોમીટર પ્રતિ કલાક, પણ આપણે ગોળીની ઝડપ મીટર પ્રતિ સેકન્ડ છે એટલે આને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવી નાખી, તો 30 × 5 = 18, તો 6 × 3 = 18, 6 × 5 = 30, 5 × 5 = 25, તો આને 25 / 3 મીટર પ્રતિ સેકન્ડ લખી શકીએ, બરાબર છે। હવે ચોરની ગાડીની ઝડપ, જો એને થીપ કહેવાય, ચોર એટલે થીપ એટલે વીટી। હવે જો મિત્રો, અહીંયા મજા આવી વસ્તુ છે કે ચોરની ઝડપ જે આપણે ઇન્ડિયન પિક્ચરમાં જોવા મળે ને એવી જ આમ રકમ આપી છે, બરાબર। તો વિચાર કરો, પોલીસ વાનની ઝડપ માત્ર 30 અને ચોરની ગાડીની ઝડપ 192, બરાબર। આપણે ખૂન થઈ ગયા પછી પોલીસ વાન પહોંચે ને એના જેવી જ છે, તો 192 × 5 / 18, પાછું 18, તો અહીંયા પણ 6 તમે ભાગ લાવો તો 6 × 3 = 18, 192 × 6 એટલે કેટલું થતું હોય છે, 6 પાડો હાલતો હોય છે, કારણ છેદમાં 3 આપણે ગોઠવી શકીએ એમ છીએ, એટલે આપણે જોઈ નાખી મેળવી લઈ, એટલે આ 32 × 5 એટલે એનો મતલબ આ થઈ ગયું 160 / 3 મીટર પ્રતિ સેકન્ડ, ઓકે। અને હવે તમને જે ઝડપ આપી છે એ ગોળીની છે, પણ કેવી રીતે આપી છે કે ગોળીની, કારણ કે પોલીસ વાનમાંથી છૂટે છે, એટલે એનો મતલબ એવો કહે કે ગોળીની પોલીસ વાનની સાપેક્ષ ઝડપ આપણને આપી, એટલે કે બુલેટ વિથ રિસ્પેક્ટ ટુ પોલીસ વાન, એટલે VBP એ કેટલું આપ્યું, 150 મીટર પ્રતિ સેકન્ડ, તો વાસ્તવમાં એની ઝડપ શું થાય, તો માટે ખરેખર ગોળીની ઝડપ જો ગણો તેને VBP કહું, તો એ VBP પ્લસ શું થઈ જાય, VP। હા, જો ગોળીની પોલીસવાનની સાપેક્ષ ઝડપ, એટલે ખરેખર સૂત્ર મુજબ હું લખાય, ગોળીની ઝડપ ઓછા પોલીસવાન થાય ને સાપેક્ષ ઝડપ મુજબ, VBP બરાબર છે ને, જો ન સમજાતું એને સમજો, આપણે થિયરી ભણીએ મુજબ VBP તો શું લખાય, VB - VP આમ લખવું પડે, તો મારે VB જોઈએ તને આ બધું પ્લસ થઈ જાય, તો આ ઓલરેડી કેટલું આપી 150 અને ઓલું કેટલું છે 25 / 3, તો અહીં ગુણા કરો તો 450 / 25 એટલે 475 / 3, તો માટે ચોરની ગાડીને અથડાતી વખતે ગોળીની ઝડપ જે આપણે ખરેખર ગોતવી છે, એટલે ઇન શોર્ટ કે ગોળીની ચોરની ગાડીની સાપેક્ષ ઝડપ, એટલે VBT આપણે ગોતવાનું, તો VB - VT, તો 475 / 3 = 160 / 3, તો 3નો લસા કાઢો તો 160 બાદ કરી નાખો તો કેટલું આવશે, 215 / 3 આવે કે નહીં,
બરાબર 315 ભાંગ્યા 3 ભાંગ્યા 3 એટલે 315 ભાંગ્યા 3 બરાબર 105 મીટર પ્રતિ સેકન્ડ. તો ગોળી આટલી ઝડપથી ચોરની ગાડીને અથડાશે. ઓકે, જોઈ લ્યો, સ્ક્રીનશોટ લઈ લેજો. જો ત્યાર પછી 3.19 નીચે આકૃતિ 3.22માં આપેલા આલેખ માટે યોગ્ય પરિસ્થિતિ સૂચવો. એટલે ત્રણ આલેખ છે, ત્રણેય કઈ પરિસ્થિતિમાં આવા આલેખ મળે આપણે એક પછી એકની ચર્ચા કરી. એટલે સ્વાધ્યાય 3.19 એમાંનો પહેલો જે આલેખ છે કંઈક આવો છે. અહીંથી આમ એટલે આમ અને એ ને બી ને એવું નામ તો આપી દીધું છે, પણ આને વ્યવસ્થિત આપણે નામકરણ કરીએ તો અહીંયા એ, અહીંયા બી અને સી કહી દે અને પછી આ ઈ આપણને. તો અહીંયા જવાનો મતલબ શું થાય નીચે મિત્રો? કેવો છે કે અહીંયા સ્થિર એ પાસે શું થશે? કોઈ સ્થિર બરાબર છે. એટલે એક્સ વિરુદ્ધ ટીનો આલેખ જ છે તો સ્થિર છે. હવે શું થશે કે ત્યાંથી આપણે કોઈ સ્થિર દળો હોય ને એને જોરથી આમ કિક મારવામાં આવે તો ઝડપ એક સ્થાન એનું ઝડપથી વધે, પછી વધેલા સ્થાને એ પાછી તરત દિશા બદલી નાખે. ટૂંકમાં વધેલા સ્થાનથી પાછીની ઝડપ સ્થાન ઘટવા લાગે છે, ઘટવા લાગે ને પછી પાછો અહીંયા સ્થિર હતો એ લેવલથી નીચે વહી ગયો, જો એટલે સ્થાન આમ ઋણ વહી ગયું અને પછી પાછું સમાનતાથી સ્થિર થઈ ગયું. મતલબ જો અહીંયા આનો મતલબ થાય ઝડપ વધી, ઝડપ એટલે સ્થાન, સોરી સ્થાન વધ્યું એટલે એક ચોક્કસ ઝડપે ગયો પછી પાછું સ્થાન ઘટ્યું એટલે પાછો રિબાઉન્ડ થયો, ટૂંકમાં સ્થાન એ દિશામાં પાછું વળ્યો. પણ આના કરતાં આનો ઢાળ છે બરાબર, એ થોડો ઓછો છે અને હવે પછી પાછો પાછલા ભાગમાં જઈ અને સ્થિર થઈ જાય છે બરાબર. આપણે ઢાળ મેદવીરામાં થોડોક વધારે દેખાય પણ આને ઘટાડી નાખી, કારણ કે એ તમને આલેખમાં જુઓ તમે છે જ આમ છે રેડી. એટલે આ બી અને આને આપણે ઈ આપીને તો આ કેના જેવી પરિસ્થિતિ છે સમજો. એ પાસે દડો સ્થિર છે પછી એને આમ જોરથી કિક મારો, આમ કિક મારે પગેથી મરે ને કિક મારો એટલે એ ચોક્કસ ઝડપથી આગળ વધશે. સી પાસે કોઈ અડચણ એટલે દિવાલ ગણજો, કે સી બિંદુ પાસે અથડાઈને પાછો ફરે એટલે એક્સનું સ્થાન પાછું ઘટવા લાગે. પણ એ સમય આના કરતાંનો ઢાળ ઓછો લે, વાછા વળતી વખતે ઝડપ ઓછી છે અને પાછો અહીંયા સીધી લીટી નથી, સીધી લીટી થોડી નીચે થાય એનો મતલબ જે જગ્યાથી કિક મારી એના કરતાં થોડોક દોરો પાછળ જઈને પછી સ્થિર થાય છે. ક્લિયર થાય છે? એટલે આપણે શું લખવાનું કે અહીં એ બિંદુ પાસે દડો સ્થિર છે, હવે તેને કિક મારતા તે ચોક્કસ ઝડપે ગતિ કરી બિંદુ સી પાસે અથડાઈને ઓછી ઝડપ સાથે પરત ફરે છે અને તે વ્યક્તિની પાછળ જઈ અને સ્થિર અને તે એ બિંદુની, કારણ કે આપણે એ બિંદુ કિક મારી દીધી તો એ બિંદુની પાછળ જઈ અને સ્થિર થાય છે. સમજાય છે કે એ બિંદુથી તમે કિક મારો, સી અથડાઈને પાછી ઓછી ઝડપથી પાછો આવે પણ સ્થિર થવામાં એથી થોડોક પાછળ જઈને પછી સ્થિર થાય છે. આવી પરિસ્થિતિ એ આલેખનું નિર્માણ કરે અથવા એ આલેખ માટે એવું ગણી શકાય. પછી જે આપ્યો છે વી વિરુદ્ધ
સ્ક્રીન વાળે આવે છે, તો એમાં આપણે આવી રીતના છે. એટલે ખરેખર છે ને વિનય આમ હોય, જાણું તમને આ ઘાટી લીટી દેખાય બધી, તો આવું આ માઇલે જ રાખતું હોય. તો આવું ક્યારે મળે કે ભાઈ કોઈ ચોક્કસ ઊંચાઈથી દડાને મુક્ત કરી દેવામાં આવે, આપણે દાખલો ગણ્યો, પછી જમીન સાથે અથડે, પાછો ઉછે, પાછો અથડે, એમ ક્રમશઃ એની વેગ એટલે ગતિ ઉર્જા ઘટતી જાય અને છેલ્લે હું થઈ સ્થિર જાય, ક્રમશઃ એનો વેગ ઘટતો જાય, આવી પરિસ્થિતિ ત્યારે નિર્માણ થાય. તો અહીં આ આલેખ, અહીં આપેલ આલેખ કોઈ ચોક્કસ ઊંચાઈથી પડતો મૂકેલો દડો જમીન પર અથડાય, જમીન પર અથડાય, પાછો ઉપર ગતિ કરે, પાછો અથડાય અને આમ જ સ્થિર થાય ત્યાં સુધી ગતિ કરે રાખે, ગતિ ચાલુ રાખે. કાઉન્સમાં આવશું કે દડાના ટપ્પા, બરાબર છે. અહીં દરેક અથડામણ વખતે ઊર્જા ઘટે એટલે કે વેગનું મૂલ્ય ઘટે છે. ટૂંકમાં આ આલેખ કઈ ગતિ સૂચન કરે, તમે દડા મૂકી દે પણ ટપ્પા પડ્યા રાખે ને મથડા મથે, દરેક ઊર્જા ઘટતી જાય, એનો આલેખ સૂચન કરે છે. પછી સી છે, બરાબર. તો સીમાં આવી પરિસ્થિતિ છે કે પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ છે, એટલે આમ આલેખ આમને માઇલો આવે પણ એક ચોક્કસ ક્ષણે. તો આવું ક્યારે જોવા મળે કે ભાઈ એ વિરુદ્ધ ટીનો આલેખ આમ સીધો, એનો બધો હું અચળ ઝડપે ગતિ કરે, પણ ક્ષણ માટે ખાલી પ્રવેગ ઉત્પન્ન થાય, એટલે શું થાય કે નિયમિત ઝડપથી ગતિ કરતો દડો આવતો હોય અને બેટથી ક્ષણ માટે એને ફટકો મારવામાં આવે, બરાબર, એટલે ક્ષણ પૂરતો એ પ્રવેગ ઉત્પન્ન થાય છે, એનો આલેખ છે. તો અહીં નિયમિત ગતિ કરતા દડાને બેટ વડે ક્ષણ પૂરતો ફટકારતા મળતા એ વિરોધ ટીનો આલેખ છે. આની પરિસ્થિતિમાં રેડી જોઈ નાખો, સ્ક્રીનશોટ લઈ લ્યો. જો એના પછી દાખલા નંબર 3.20, આકૃતિ 3.23માં એક પરિમાણિક સરળ આવર્ત ગતિ માટેનો એક્સ વિરુદ્ધ ટીનો આલેખ દર્શાવેલ છે. હવે વિદ્યાર્થી, એક પરિમાણિક સરળ આવર્ત ગતિ એટલે શું, એ આપણે 14માં ચેપ્ટરમાં ભણશું, ક્લિયર થયેલ. અત્યારની કોઈ ડિસ્કશન કરતા નથી, સિમ્પલ ઉદાહરણ આપી દઉં કે સાદું લોલક હોય, લોલક હોય ને ઘડિયાળનું લોલક, સાદું લોલક, એ આમ જેમ ડક ટક ટક આમ ફરતું હોય ને, એને સરળ આવર્ત ગતિ કહેવાય. તમે ઓલા હિંચકા ખાતા હોય, સિંગલ હિંચકો, એ તમે જ્યારે ખાતા હોય, જો હવાના અવરોધને અવગણો તો એ પણ સરળ આવર્ત ગતિ કહેવાય. ટૂંકમાં એક જ દિશામાં મધ્યમાન સ્થાનની આજુબાજુ આવી દોલિત ગતિ થાય ને સરળ આવર્ત ગતિ કહેવાય. વધુ ડિટેલ ચેપ્ટર નંબર 14માં જે શબ્દ છે એ વાત કરી. તો આકૃતિ 3.23માં એક પરિમાણ એક સરળ આવર્ત ગતિ માટેનો એક્સ વિરુદ્ધ ટીનો આલેખ દર્શાવેલ છે. આ ગતિ વિશેનો વિગતવાર અભ્યાસ તમે પ્રકરણ 14માં કરશો.
સમય ટી બરાબર 0.3 સેકન્ડ, 1.2 સેકન્ડ અને -1.2 સેકન્ડ માટે કણના સ્થાન, વેગ અને પ્રવેગના ચિહ્નો એટલે ધન કે ઋણ એ આપણે નક્કી કરવાના છે. ઓકે, તો સ્વાધ્યાય 3.20 રેડી. ટી આ છે એક્સ. ઓકે, હવે જો પરિસ્થિતિ એવી છે એટલે આ -1 -2 એટલે 1 2 3 અહીં 4 હોઈ શકે બરાબર. તો હવે આપણે જે ગોતવાનું છે ટી બરાબર 0.3, વિચાર કરો 0.3 ક્યાં કાંઈ ક્યાંક હશે, કંઈક સ્વાભાવિક છે. આ 1 હોય તો આ 0.5 અહીંયા હોય એટલે આ 0.3નું સ્થાન છે. પછી છે 1.2 એટલે એ સ્વાભાવિક છે અહીંયા ક્યાંક હશે એટલે આને હું પી કહી દઉં, આને આપણે ક્યુ કહી દઈએ અને -1.2 અહીંયા હશે. બરાબર છે, ક્લિયર થાય છે? એટલે આ 0.2 1.2 ને -1.2 રેડી. તો એને એવું બને તો આપણે એને અલગ આપી દઈએ P.2 Q 1.2 R -1.2 રેડી. એટલે આ એ બિંદુઓ છે કે જ્યાં આપણે સ્થાન, પછી શું પૂછ્યું છે, વેગ અને પ્રવેગના ચિહ્ન નક્કી કરવાના. બહુ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. જો આ 0.2 એનું સ્થાન અહીં આવ્યું એટલે અહીંયા એક્સ ધન કહેવાય, અહીં એક્સ શું કહેવાય, ઋણ. બરાબર છે, એટલે પહેલાં સમજો કે અહીં આલેખ પરથી બરાબર છે આપણે આમ પહેલું કે ટી બરાબર 0.2 સેકન્ડ માટે તો એક્સ કેવો છે, ઋણ. શું કામે ઋણ, હા સમજો કે તમારું એ પોઈન્ટ અહીંયા છે 0.2નું, અહીંયા એટલે એક્સ અક્ષ ધન કહેવાય, નીચે શું કહેવાય, ઋણ, એટલે અહીંયા સ્થાન ઋણ આવશે ને, ઋણ એક્સ દિશામાં સ્થાન આવશે. બીજું, હવે તમે આ એક્સ વિરુદ્ધ ટીનો આલેખનો ઢાળ એટલે વેગ થાય, તો આનો તમે જો ઢાળ મેળવો આ બિંદુ પાસે ઢાળ તો એ તમને અહીંયા ક્યાંક મળે ને આમ, એટલે આ બાજુ મેળવો. સમજો, હવે સમજો આલેખની જ્યારે ડાબી બાજુ કોઈ પણ ઢાળ પડે એ ઋણ જ હોય, એનું કારણ જાણો અર્થઘટન શું થાય, સમય વહેતો પણ હા મેં એક્સ ઘટ્યો, તો સમય વધવા સાથે એક્સ ઘટેલી ઋણ જ કહેવાય, એટલે વેગ શું થશે, ઋણ. અને પ્રવેગની વાત કરો તો સમજો કે આ જે આખો માર્ગ બીનો એમાં અંતર્ગોળ બાજુ ક્યાં છે, ઉપર તરફ છે, અને ઉપર તરફ એટલે આપણે ખબર પ્રવેગ શું કહેવાય, ધન. આપણે જે એક્સ વિરુટીનો આલેખ ભીણા ત્યારે ભીણા છીએ કે અંતર્ગોળ બાજુ ઉપર હોય તો ધન, નીચે બનતી હોય તો ઋણ, એટલે એ બિંદુથી આમ આગળ આવો એટલે ઉપર તરફ બને છે એટલે ધન. ક્લિયર થાય? જો આમ બીજા છે બીજું મારા આમ તો મુજબ બરાબર 0.2 સેકન્ડની વાત કરું તો આ આલેખ સુરેખ છે, એટલે પ્રવેગ ખરેખર તો શૂન્ય થવો જોઈએ. પણ હવે એ લોકોએ જવાબની અંદર એટલે આપણે અવટઘટન કરી કે એના પછી એનું આગળ જતાં વક્ર માર્ક કેવો બને, બરાબર છે. તો આપણે ચેક કરી લઈ 3.20 માટે જો એને ધન જ બતાવ્યું છે એટલે ધનનું અર્થઘટન એવું થાય કે અહીંથી આમ વક્ર માર્ગ ઉપર બને એટલે ધન, આપણે એ રીતના યાદ રાખવાનું રહે. હવે ટી બરાબર 1.2 સેકન્ડ માટે, હવે 1.2 સેકન્ડ પોઈન્ટ અહીં આવ્યું તો એક્સ કેવું છે, ધન. બીજું, આનો તમે ઢાળ મેળવો તો જમણી બાજુ મળે એટલે ધન, એટલે એક્સ ધન, વી પણ ધન, કારણ કે ઢાળ જમણી બાજુ મળ્યો ને. અને હવે અંતર્ગોળ નીચે આવી તો એ કેવો, બરું. તો ઓબ્વિયસલી હવે ત્રીજું ટી બરાબર -1.2 સેકન્ડ માટે તો આ પોઈન્ટમાં અહીંયા જે પોઈન્ટ આમ કરશો તો એક્સ શું થશે, ઋણ. પણ અહીંયા તમે આમ ઢાળ મેળવશો તો ઢાળ આલેખની જમણી બાજુ મળશે ને, આ જગ્યાએ ઢાળ આમ મળે ને,
ક્લિયર થઈ? ઢાળ મેળવા આવી છે તે બિંદુ પાસે, તો આ બાજુ મળે એટલે ધન મળે, એટલે વી ધન. પણ અંતર્ગોળ બાજુ ક્યાં? ઉપર તરફ લઈએ, પણ ધન. બહુ સિમ્પલ, જોઈ નાખો, સ્ક્રીનશોટ લઈ લ્યો, સમજૂતી હરકી મગજમાં સમજો, ધનઋણ ધનઋણ કેવી રીતના થાય છે. ઓકે, તો ઠીક. ત્યાર પછી છે 3.21. આકૃતિ 3.24માં એક પરિમાણી ગતિ કરતા કણ માટે એક્સ વિરુદ્ધ ટીનો આલેખ દર્શાવેલ છે, જેમાં 3 સમાન સમયગાળા દર્શાવેલ છે. કયા સમયગાળા માટે સરાસ ઝડપ સૌથી વધુ, કયા માટે તે સૌથી ઓછી? દરેક સમયગાળાને અનુરૂપ સરેરાશ વેગના ચિહ્ન આપો. ચિહ્ન કેવું? તો જો આલેખને વ્યવસ્થિત સૂક્ષ્મ રીતે જોવાનું. સ્વાધ્યાય 3.21 આલેખ દોરીએ. ટી જો આલેખ વિદ્યાર્થી મિત્રો આવો છે, બરાબર છે, એમાં જે આપણને સમયગાળો આપ્યો છે આ છે, અહીંયા પછી એક અહીંયા આપ્યો છે, એટલે આ એક નંબરનો ભાગ છે, આ બે નંબરનો ભાગ છે, અને એક આપણને અહીંયા આપ્યો છે, આ 3 નંબરનો વિભાગ છે. તો આપણે સૌથી વધારે, હવે જો એક્સ વિરુદ્ધ ટીના આલેખનો ઢાળ તમને ઝડપ આપે, પહેલાં કહેવો પડે. એટલે અહીંયા તમે જો ઢાળ મેળવો ને તો અહીંયા આવડો મોટો મળે, અહીંયા ઢાળ હતી બરાબર સૂક્ષ્મ મળે, અને અહીંયા ઢાળ એના કરતાં થોડો વધારે મળે. તો 3માં સૌથી વધુ, 2માં સૌથી ઓછું, 1માં એની વચ્ચેનું છે. તો પહેલાં આપણે વર્ણન લખવું પડે કે અહીં એક્સ વિરુદ્ધ ટી ના આલેખનો ઢાળ સરેરાશ ઝડપ આપે, બરાબર. તો અહીં 3 માટે ઢાળ સૌથી વધુ મળે છે, માટે સરેરાશ ઝડપ સૌથી વધુ, અને 2 માટે ઢાળ ઓછો છે, માટે સરેરાશ ઝડપ 2 માટે સૌથી ઓછી. હવે સરેરાશ વેગનું ચિહ્ન, તો ઢાળ કઈ બાજુ મળે છે? તો અહીંયા ઢાળ કઈ મળે? આલેખની જમણી બાજુ. અહીંયા એપ્રોક્સિમેટલી કઈ ગણાય? જમણી બાજુ. અહીંયા ક્યાં ગણાય? ડાબી. તો ડાબી બાજુ ઋણ, આ બે માટે ધન. તો અહીં આલેખ પરથી 1 અને 2 માટે સરેરાશ વેગ ધન, અને ધન એટલે કૌંસમાં વી ગ્રેટર દેન 0, અને 3 માટે સરેરાશ વેગ ઋણ કૌંસમાં વી લેસ દેન 0 મળે, કારણ કે આલેખ ક્યાં મળે છે? ડાબી બાજુ મળે. ઓકે, અને ઓલા 2 માટે ધન, આના માટે ઋણ, બરાબર. છતાં આપણે જવાબને કન્ફર્મ કરી લઈએ, તમે એનો સ્ક્રીનશોટ લઈ લ્યો. રેડી? ચાલો, એના જેવો જ પાછો આલેખ દાખલો છે, લેવાઈ ગયો સ્ક્રીનશોટ. ઓકે, તો હવે આપણે આ ચેપ્ટરનો છેલ્લો દાખલો, તો 3.22 આકૃતિ 3.25માં અચળ દિશામાં, એક જ દિશામાં ગતિ કરતા કણ માટે ઝડપ વિરુદ્ધ સમય, ઓલો હતો એ સ્થાન વિરુદ્ધ સમયનો હતો, અહીં ઝડપ વિરુદ્ધ સમયનો આલેખ દર્શાવેલ છે, જેમાં 3 સમાન સમયગાળા દર્શાવ્યા છે.
કે આ સમયગાળા માટે સરેરાશ પ્રવેગનું માન સૌથી વધુ હશે, કે આ સમયગાળા માટે ઝડપ સૌથી વધુ હશે કે આ સમયગાળામાં સરેરાશ પ્રવેગ સૌથી વધુ હશે. પદાર્થની અચળ ગતિની દિશાને ધન દિશા તરીકે પસંદ કરી ત્રણેય સમયગાળાને અનુરૂપ વી અને એના ચિહ્ન જણાવો. એ બી સી ડી બિંદુ પર પ્રવેગ શું હશે? એટલે ઘણા બધા પ્રશ્નો એ કહે પૂછી લીધા છે. તો સ્વાધ્યાય 3.22 પહેલાં આ લેખ દોરી લઈ, ટી વિરુદ્ધ ઝડપનો છે આ લેખ, બરાબર છે? હવે આ લેખ આમ છે, રેડી? તમને એક સમયગાળો અહીં આપ્યો છે, બીજો સમયગાળો આ વિસ્તારમાં આપ્યો છે, અને ત્રીજો સમયગાળો અહીં આપ્યો છે. રેડી? પછી અહીંયા આપ્યું છે એ, અહીંયા બી, અહીંયા સી અને અહીંયા ડી. એટલે પહેલો પ્રશ્ન છે, સરેરાશ પ્રવેગનું માન સૌથી વધુ. તો જો ઝડપ વિરુદ્ધ સમયના આલેખનો ઢાળ એ પ્રવેગ આવે તો ત્રણેયમાં અહીંયા ઢાળ આટલો આવે, અહીંયા ઢાળ આટલો આવે, અને અહીંયા તો ઢાળ બહુ સૂક્ષ્મ મળે. તો ઢાળ સૌથી વધુ ક્યાં છે? બે, બરાબર. તો અહીં વી વિરુદ્ધ ટીના આલેખ, એટલે ઝડપ વિરુદ્ધ ટીના આલેખનો ઢાળ સરેરાશ પ્રવેગ આપે છે, જેથી આલેખ પરથી બેનો ઢાળ વધુ હોવાથી સૌથી વધુ પ્રવેગ બેમાં મળે. એટલે આપણો પહેલો પ્રશ્ન છે, સૌથી વધુ પ્રવેગ ક્યાં, ક્યાં સમયગાળા માટે સરેરાશ ઝડપ સૌથી વધુ? તો ઓલરેડી ઝડપ વિરુદ્ધ સમયનો આલેખ છે, તો સૌથી અહીંયા ઊંચાઈ એટલી છે, અહીંયા ઊંચાઈ એટલી, અહીંયા સૌથી વધારે ને ડીની ઊંચાઈ સૌથી વધારે છે, બીની એટલે બે, ત્રણ સમયગાળાની, બે સમયગાળાની સરેરાશ ગણતરી આટલી થાય, એકની અહીંયા થાય, તો સમય છે સરેરાશ ઝડપ સૌથી વધારે કોની થાય, બરાબર છે? સરેરાશ ઝડપ સૌથી વધારે ત્રણમાં મળે. હવે જે આપણો પ્રશ્ન છે એ કે એક બે અને ત્રણ વિભાગમાં વી અને એના ચિહ્નો, તો જો અહીંયા વી ધન, અહીંયા વી ધન, અહીંયા વી ધન, કારણ કે આખું ધન વિભાગમાં જ મળે. હવે પ્રવેગની વાત કરો તો અહીંયા શું થાય? ધન, કારણ કે આલેખની જમણી બાજુ ઢાળ પડશે, અહીંયા ડાબી બાજુ મળશે એટલે ઋણ, અહીંયા પણ આમ જમણી બાજુ જ ગણાય એટલે ધન. તો હવે એકમાં વી ધન અને એ પણ હું ધન ભેટા, બે માં વી તો ધન જ છે કારણ કે ધન વિભાગમાં જ છે, પણ અહીંયા ઢાળ આલેખની ડાબી બાજુ મળે એટલે ઋણ, અને ત્રણમાં વી તો ધન જ અને એ પણ અહીંયા શું ગણાશે? ધન. હવે તમને પૂછ્યું છે કે એ બી સી માટે, તો એ માટે જો સ્પર્શક તમે દોરો તો બી માટે અહીંયા થાય, સી માટે અહીંયા થાય, ડી માટે એમ થાય. હવે એ બી સી ડી એમ ચોક્કસ બિંદુ માટે પ્રવેગના ચિહ્નો નક્કી કરવા, તો સમજો અહીંયા તમે સ્પર્શક દોરો તો ઢાળ મળે જ નહીં, ચારેય બિંદુ એવી જગ્યાએ છે કે જે સ્પર્શકમાં આપણને જોવા મળે, માટે ઢાળ શું થઈ જશે? શૂન્ય. તો હવે આલેખ પરથી બિંદુઓ એ બી સી અને ડી માટે બરાબર છે, એ બરાબર શું મળશે? ઝીરો મળશે, કારણ કે અહીંયા બધા સ્પર્શક જ મળે, કોઈ ઢાળ મળતો નથી, એટલે ચારેય બિંદુ માટે પ્રવેગ શું થઈ જશે? શૂન્ય. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લઈ લો. રેડી? તો આ સાથે આ ચેપ્ટર જ આપણું પૂર્ણ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં ચેપ્ટર નંબર 4 શરૂ થશે. બધાને જય સ્વામિનારાયણ.